नमो हरियंताणं नमो सिद्धाणं नमो वायर्याणं नमो वज्रायाणं नमो लोहे सौवसाऊणं एषो पंच नमुकारो सौवपावपणासनो मंगलानं च सव्येषीं परमं वै मंगलम् मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम सुलभद्राद्या जैन धर्मोस्तु मंगलम। गौतम पृच्छा ग्रंथना प्रवचनों परमात्मा की कृपा थी देवगुरु ना आशीर्वाद थी सुंदर रीते परिपूर्ण थया। अवे आज थी बनसे तो आजे एक दिवस में अथवा तो आवती काल सुधीनी अंदर में जेटला पण सवालो छे अने एना भगवाने जे जवाबो आप्या छे एना डायरेक्ट सवाल अने जवाब न वचमां कोई विवेचन एटले केटलीक व्यक्तिओने आखू प्रवचन सांभळवानो समय न होय अने जूना सांभळेला छे अने ए सांभळेला बधा ज प्रवचनो आ टूंका प्रवचन सांभळीने याद आवी जशे एटले सीधा सवाल अने जवाब न एनुं विवेचन आवशे। गौतम स्वामीजी सौथी पहेलो सवाल पूछेलो हतो के परमात्मा हे कृपा सिंधु हे करुणा सागर हे जनवत्सल जीव कया कर्म वडे नरकनी अंदर में जाय छे तेना उत्तर में परमात्मा महावीरे जे जवाबो बताव्या एमां एवुं कीधुं परमात्माए के जे जीवोने मारे छे असत्य बोले छे बीजानी वस्तुओने ग्रहण करी ले छे परस्त्री गमन करे छे घणो बधो परिग्रहने इकठ्ठो करे छे प्रचंड ऐश्वर्य वालो छे भयंकर अभिमानी छे अहंकारी छे क्रोधी छे मायावी छे निष्ठुर छे खराब छे कठोर चित्त वालो छे पापी छे चाड़ी खानारो छे संग्रहशील छे साधुओनो निंदक छे अधर्मी छे असंबंध वचनों ने बोलवा वालो छे दुष्ट बुद्धि वालो छे अने कृतज्ञ छे बहु शोक करनारो छे अत्यंत दुखी थनारो छे आ जीव मरीने नरक में जाय छे। बीजा नंबर नो सवाल गौतम स्वामीजी परमात्मा ने पूछो कि हे भगवान हे दयानिधि हे क्षमाना सागर जीवो स्वर्गनी अंदर मा कया कारणे जाय छे स्वर्ग मा जाय छे केवी रीते कया रीजन थी जाय अने परमात्मा ए ते प्रश्न उत्तर नी अंदर मा वात बतावी कि हे गौतम जे पुरुष तप संयम अने दाननी अंदर मा रक्त छे वरी भद्र प्रकृति वारो छे कृपालु छे गुरुना वचन नी अंदर मा जे नित्य रक्त छे जे गुरुना आदेशों ने मान्य राखे छे ते जीव मरीने देवगतिनी अंदर में उत्पन्न थाय छे रत्नत्रयीनो जे आराधक छे मृत्यु समये जे पद्म पित्त लेस्याना परिणाम वारो छे बाल तपस्वी छे अव्यक्त सामायिक वारो छे एवो जीव मरी अने देवगतिनी अंदर में उत्पन्न थाय छे। त्रीजा नंबर नो सवाल हे परमात्मा हे कृपा सिंधु हे दया सागर जीव मरीने तिर्यज गति में केवी रीते उत्पन्न थाय छे परमात्माए त्रीजा प्रश्ननो उत्तरनी अंदर में वात बतावी जे पुरुष पोताना स्वार्थ माटे मित्रनो सेवन करे छे मतलब पोताना स्वार्थ खातर मित्र बनावे स्वार्थ पती गयो एटले मित्रने छोड़ी देवानो अने कार्य थया पछी मित्रने छोड़ी दे मित्रोने दुख आपे मित्रनु अशुभ विचारे अने जे क्रूर थाय छे जे गूढ़ मती वालो छे पोतानी गुप्त वातो मित्रनी आगर कहतो नथी ते पुरुष मरी अने तिर्यज गतिनी अंदर में उत्पन्न थाय छे उन्मार्गनो उपदेशक छे सन्मार्गनो नाशक छे आर्त ध्यानी छे शल्यवारो छे माया आरंभ परिग्रह वारो छे नील कापोत लेस्या वारो छे एवो जीव तिर्यज गतिनु आयुष्य बांधे छे। चौथा नंबर नो सवाल हे दयासागर हे जनवत्सल हे परमात्मा कया कारण थी जीव मनुष्य बने छे कृपा करीने मने बताओ अने दयारू एवा परमात्मा ए चौथा नंबर नो जवाब आप्यो जे पुरुष सरल चित्त वारो छे वरी अहंकार रहित छे जे क्रोध रहित छे दोष ने छोड़वा वारो छे सुपात्र दान आपनारो छे न्याय संपन्न छे साधुना गुणों नु जे कीर्तन करे छे एवो जीव मरी अने मनुष्यना भवनी अंदर में उत्पन्न थाय छे अल्प परिग्रह वालो छे कापोत लिस्या वालो छे धर्म ध्यान करवा वालो छे प्रत्याख्यान कसाय वालो छे मध्यम परिणामी छे देवगुरुनो पूजक छे सारी प्रिय वातचीत करवा वालो छे एवो जीव मरी
અને મનુષ્યનું આયુષ્ય બાંધે છે, મનુષ્ય બને છે. પાંચમા નંબરનો સવાલ, હે પરમાત્મા, હે કરુણા સાગર, જીવ સ્ત્રી મરીને પુરુષ અને પુરુષ મરીને સ્ત્રી કેવી રીતે બને છે? પરમાત્માએ જવાબ બતાવ્યો, જે સ્ત્રી હંમેશા સંતોષી હોય, સુવિનીતા હોય, સરળ ચિત્તવાળી હોય, સ્થિર સ્વભાવવાળી હોય, હંમેશા સાચું બોલનારી હોય, એ મરી અને પુરુષ બને છે. અને જે પુરુષ ચંચલ સ્વભાવવાળો છે, સઠ છે, માયાવી છે, મૂર્ખ છે, કદાગ્રહી છે, માયાકુળ કપટને કરી અને સ્વજનોને છેતરનારો છે, કોઈનો પણ વિશ્વાસ નહીં કરનારો અને ઉપરથી વિશ્વાસઘાતી છે, એવો પુરુષ મરી અને સ્ત્રી બની છે. સાતમા નંબરનો સવાલ, હે ભગવાન, હે કૃપાળુ, હે પ્રભુ, જીવ કયા કર્મ વડે નપુંસક બને છે? અને પરમાત્મા કહે છે કે જે પુરુષ ઘોડા, બરદ, બકરા, આવા બધા એનિમલનું નિર્લાંછન કર્મ કરે છે અને એના ગરા આદિને કાપે છે, એના કાન આદિને કાપી નાખે છે, હિંસા કરે છે, એવા જીવો સર્વ અંગતિહીન બને છે. એવા જીવોને સર્વ અંગતિહીન બનાવે એવા જીવો નપુંસકપણાને પ્રાપ્ત કરે છે. આઠમા નંબરનો સવાલ, હે પરમાત્મા, હે જનવત્સલ, હે કૃપા સિંધુ, હે ભગવાન, કયા કારણથી જીવ અલ્પ આયુષ્યવાળો બને છે, એનું આયુષ્ય ઓછું કેમ થાય છે? અને પ્રભુ કહે છે કે જે પુરુષ નિર્દય છે, જે પરલોક સંબંધી કોઈ બાબતોને માનતો નથી, અતિ સંકલેશવાળો છે, એવો જીવ મરી અને અલ્પ આયુષ્યવાળો બને છે. એટલે કે આ ભવની અંદરમાં એનું આયુષ્ય બહુ ઓછું થાય છે. નવમા નંબરનો સવાલ કે હે પરમાત્મા, જીવો દીર્ઘ આયુષ્યવાળા કેવી રીતે બને છે, લાંબુ જીવનારા કેવી રીતે બને છે, 90 વર્ષ 100 વર્ષ સુધી દીર્ઘ આયુષ્ય ભોગવનારા કેવી રીતે બને? અને પરમ કૃપાલુ પરમાત્મા જણાવે છે કે જે જીવને મારતો નથી, દયાવાન છે, અભયદાન આપીને સંતુષ્ટ થાય છે, એવા જીવ મરી અને સંપૂર્ણ આયુષ્યને ભોગવનારા બને છે. દસમા નંબરનો સવાલ અને 11મા નંબરનો સવાલ બંને સાથે છે, કમ્બાઈન છે કે હે કૃપાલુ પરમાત્મા, જીવ અભોગી કેવી રીતે બને છે અને ઉત્તમ ભોગોને ભોગવનારો કેવી રીતે બને છે? ત્યારે પરમાત્મા જવાબની અંદરમાં કહેલું હતું કે હે ગૌતમ, જે પુરુષ પોતાની વસ્તુઓ કોઈને આપતો નથી, વળી કોઈની આપેલી વસ્તુને પાછી પણ નથી આપતો, બીજો કોઈ આપતો હોય તો એને અડકાવે છે, ના પાડે છે, આવા જીવો મરી અને ભોગ વગર ના બને છે. અને જે જીવો ભોગી કેવી રીતે બને એના જવાબની અંદરમાં પરમાત્મા બતાવે છે કે જે પુરુષ શયન, આસન, વસ્ત્ર, ચાદર, સંથારો, દરેક જરૂરી વસ્તુઓ, ભોજન, પાત્ર, આ બધી વસ્તુઓ ઉત્તમ પુરુષોને, સાધુઓને, સજ્જનોને હૃદયમાં હર્ષ ધરીને આપે છે, એવા જીવો આવનારા ભવની અંદરમાં વિશિષ્ટ ભોગોને ભોગવનારા બને છે. 12મા નંબરનો અને 13મા નંબરનો સવાલ કે હે પરમાત્મા, હે કરુણાસાગર, હે દેવાધિદેવ, કયા કર્મથી જીવો સુખી બને છે, એની આજુબાજુમાં જીવનમાં સુખ કેવી રીતે આવે છે? અને પરમાત્મા જવાબમાં કહે છે કે હે ગૌતમ, જે પુરુષ ગુરુઓને, દેવોને અને સાધુઓનો વિનય કરે છે, ધર્મ નિંદા આદિ માટે પણ ખરાબ વચનો બોલતો નથી, પોતાના સ્વજનોની અંદરમાં જે દર્શનીય છે, સ્વજનોને જે સંભાળે છે, એવો જીવ મરી અને સદૈવ સુખી બને છે. અને જે જીવ દુઃખી કેવી રીતે બને છે, 13મા નંબરનો સવાલ, ત્યારે પરમાત્મા કહે છે કે જે પુરુષ નિર્ગુણી છે, અહંકારી છે, જે ગુણવાન અને તપસ્વીઓની નિંદા કરે છે, જે કામી છે, જે જાતિનો મદ કરે છે, બીજા જીવોની વિડંબના કરે છે, ત્રાસ આપે છે, પરેશાન કરે છે, એવા જીવો મરી અને દુઃખી બને છે. 14મા નંબરનો અને 15મા નંબરનો સવાલ, નેગેટિવ પોઝિટિવ સામ સામેનો સવાલ છે કે હે કૃપા સિંધુ, હે કૃપાસાગર, હે પરમાત્મા, જીવ કયા કર્મથી બુદ્ધિમાન બને છે અને જીવ કયા કર્મથી બુદ્ધુ બને છે? બુદ્ધિમાન એટલે એકદમ વિચક્ષણ, હોશિયાર. તો પરમાત્મા કહે છે કે જે શાસ્ત્રોને ભણે છે, ચિંતન કરે છે, શ્રવણ કરે છે, બીજા જીવોને ભણાવે છે, જે ધર્મનો ઉપદેશ આપે છે, વળી શાસ્ત્રની અને ગુરુની જે ભક્તિ કરે છે, એવા જીવો મરી અને બુદ્ધિમાન બને છે. અને જે જીવો તપસ્વી, જ્ઞાનવાન, ગુણવાન, એવા જીવોની અવગણના કરે છે. હવે આને શું આવડે, આને શું ખબર પડે, આવા પ્રકારના શબ્દો વચનથી બોલે છે,
એવા જીવો આવનારા ભવની અંદરમાં દુર્બુદ્ધિ બુદ્ધુ બને છે, જેને આપણે ઢબુના ઢ કહેવાય એવા બુદ્ધિહીન બનતા હોય છે. 16મા નંબરનો અને 17મા નંબરનો સવાલ. હે જનવત્સલ, હે કરુણાસાગર, હે કૃપાલુ પરમાત્મા, પુરુષ પંડિત કેવી રીતે બને છે, વિદ્વાન કેવી રીતે બને છે, એજ્યુકેટેડ કેવી રીતે બને છે? અને પરમાત્મા કહે છે, જે પુરુષ વૃદ્ધોની સેવા કરે છે, પુણ્ય પાપને જાણી અને પુણ્ય જ કરે છે, વરી શ્રુતની અને ગુરુની ભક્તિ કરે છે, એવા જીવો મરી અને પંડિત બને છે. એનાથી ઓપોઝિટ જે જીવો આ પ્રમાણે બોલે છે કે જીવોને મારો, ખાઓ, મજા કરો, માંસ મદિરા પીવો, જલસા કરો, ભગવાન ભગવાન જેવી ચીજ નથી, કોઈ ઈશ્વર જેવી ચીજ નથી, ભગવાન તો મરી ગયો, ઈશ્વર તો મરી ગયા, તથા ધર્મ વડે પણ શું થાય, ધર્મ કરવાથી આપણને શું મળવાનું, ધર્મ એ આપણને શું આપ્યું, આ બધા બંધનોમાં બંધાવવાનું નહીં, આવા પ્રકારના વચનો બોલે છે. એવો જીવ આવા પ્રકારનું વિચારે પણ છે, એ જીવ આવનારા ભવની અંદરમાં મૂર્ખ બને છે. આ 17મા નંબરનો જવાબ થયો. હવે આવે છે 18મા નંબરનો અને 19મા નંબરનો સવાલ, સામ સામે ઓપોઝિટ સવાલ. હે કૃપાલુ, જીવ ધીરજવાન કેવી રીતે બને છે, એના જીવનની અંદરમાં પેશન્સ, ધીરજ કેવી રીતે આવે? ત્યારે પરમાત્મા કહે છે કે જે જીવ બધા જીવોને ત્રાસ અને ભય નથી આપતો, બીજા દ્વારા ત્રાસ અને ભય કરાવતો પણ નથી, બીજાને પીડા નથી આપતો, આવા પ્રકારનો પુરુષ મરી અને ધીરજવાન બને છે. અને અધીરો કેવી રીતે બને છે એ જે સવાલ છે, એના જવાબની અંદરમાં પરમાત્માએ બતાવ્યું કે જે પુરુષ પક્ષીઓને, પ્રાણીઓને, કુકડા છે, તેતર છે, ભૂંડ છે, આવા જીવોને પોતાના ઘરમાં પાંજરામાં પૂરી રાખે છે, જીવોને બંધનમાં રાખે છે, એવા જીવો મરી અને સદા માટે દળપોક બને છે, અધીરા બને છે, જીવ અધીરો બનતો હોય છે. 20મા નંબરનો સવાલ છે કે હે પરમાત્મા, કયા કર્મ વડે ભણેલી વિદ્યા નિષ્ફળ જાય છે? આને આપણે બહુ વિસ્તારથી જોયેલું ત્યારે, અને એના જવાબની અંદરમાં પરમાત્મા કહે છે કે જે પુરુષ વિદ્યા અને વિજ્ઞાન કપટયુક્ત વિનય વડે ગુરુ પાસેથી ગ્રહણ કરે છે, ગુરુને છેતરી અને વિદ્યાને ગ્રહણ કરે છે, પછી ગુરુને ગુરુ તરીકે માનતો નથી, એનો વિનય નથી કરતો, વિદ્યા ભણ્યા પછી ગુરુનો અપલાપ કરે છે, અપમાન કરે છે, એવા જીવોની ભણેલી વિદ્યા નિષ્ફળ જાય છે. 21મા નંબરનો સવાલ કે હે જનવત્સલ, હે કૃપાલુ, જીવની વિદ્યા સફળ કેવી રીતે બને છે? પરમાત્મા કહે છે કે હે ગૌતમ, જે પુરુષ ગુરુનું બહુમાન કરે છે, વરી વિનયવાન છે, જે ગુણોની અંદરમાં જોડાય છે, એને ગ્રહણ કરેલી વિદ્યા સર્વ લોકમાં એની સફળ બને છે, એની વિદ્યા એને કાયમ માટે સફળતા અપાવે છે. 22મા નંબરનો સવાલ અને 23મા નંબરનો સવાલ. હે કૃપાસાગર, હે પરમાત્મા, હે ભગવાન, જીવ કયા કર્મ વડે એનો ધનનો વિનાશ થાય છે, એ નિર્ધન કેવી રીતે બને છે? પરમાત્મા કહે છે કે હે ગૌતમ, જે પુરુષ દાન આપી અને હૃદયમાં એવું વિચારે છે કે મેં આવું દાન કેમ આપ્યું, ખોટું દાન આપ્યું, દાન આપવાની ઉતાવળ નથી કરવા જેવી, આટલા મારે પૈસા ખર્ચવા જેવા નતા, આવા પ્રકારનો જે પશ્ચાતાપ કરે છે, એના ઘરની અંદરમાં થોડા કાલમાંથી જ લક્ષ્મી જતી રહે છે અને એના ઘરમાં લક્ષ્મી ક્યારે સ્થિર નથી બનતી, અને જે જીવ દાન આપી અને અનુમોદના કરે છે, સુપાર્તમાં દાન આપે છે, બીજાની પાસે અપાવડાવે છે અને અપાવી અને ભરચક અનુમોદના કરે છે, એના જીવનની અંદરમાં લક્ષ્મી સદૈવ એના ઘરની અંદરમાં ટકી રહે છે, એ નિર્ધન ક્યારે બનતો નથી. 34મા નંબરનો સવાલ. હે કૃપાસાગર, હે પરમાત્મા, સોરી મિચ્છામિદ્રમ, 24મા નંબરનો સવાલ. 24મા નંબરના સવાલની અંદરમાં ગૌતમ સ્વામીજી પરમાત્માને પૂછે છે, હે દીનબંધુ, હે કૃપાસાગર, હે પરમ કૃપાલુ પરમાત્મા, કયા કર્મ વડે લક્ષ્મી સ્થિર બને છે, આવેલી લક્ષ્મી ક્યારે પણ ન જાય, આવું કેવી રીતે બને? અને પરમાત્મા કહે છે કે હે ગૌતમ, જે વસ્તુ પોતાને ગમે છે એવી વસ્તુ સદભાવ સાથે જે સાધુઓને, સજ્જનોને, શ્રમણોને વહોરાવે છે અને આપીને જે પશ્ચાતાપ નથી કરતો, એ પુરુષની સંપત્તિ એની પાસે સ્થિર રહે છે, અખંડ રહે છે, ક્યારે પણ વિનાશ નથી પામતી. 25મા નંબરનો અને 26મા નંબરનો સવાલ. હે પરમાત્મા, જીવ પુત્રહીન કેવી રીતે બને છે અને ઘણા સંતાનો વાળો કેવી રીતે બને? તો 25મા નંબરનો સવાલ છે કે જીવ પુત્ર વગરનો કેવી રીતે બને,
અને પ્રભુ એના જવાબમાં કહે છે કે હે ગૌતમ, જે પુરુષ પશુ પક્ષી અને મનુષ્યોના બાળકોનો વિયોગ કરાવે છે, જે અતિ પાપી હોય છે, જે સંતાનોનો માતા પિતાથી વિયોગ કરાવે દૂર કરાવે છે, એને પુત્ર થતા નથી, થાય છે તો એના પુત્રો જીવતા પણ નથી, અને જે જીવો આનાથી ઉલટી રીતે કે જે બાળકોનો વિયોગ નથી કરાવતો, માતા પિતાની પાસે રાખે છે, નાના બાળકોને સમજાવે છે, નાના બાળકોને સાચવે છે, એના જીવો એના સંતાનો ઘણા થાય અને એના ઘણા સંતાનો એના લાંબા કાળ સુધી જીવતા હોય છે. 27મા નંબરનો અને 28મા નંબરનો સવાલ. હે પ્રભુ, કયા કર્મથી માણસ બહેરો બને છે, સાંભળી નથી શકતો, બધીર કેવી રીતે બને છે, અને જીવ જન્માંધ કેવી રીતે બને છે, એની આંખ કેવી રીતે ચાલી જાય છે? એના સવાલ અને જવાબની એમાં ગૌતમ સ્વામીજીને પરમાત્મા કહે છે કે જે પુરુષ અશ્રુતને પણ કંઈક મારા વડે શ્રુત છે, એટલે કે જે સાંભળ્યું નથી છતાં પણ મેં સાંભળ્યું છે, મને તો આ બધું આવડે છે, મેં તો આવું બધું જાણ્યું છે, આવું કહેતો હોય છે, અને જે વસ્તુ જોઈ પણ નથી એને એમ કહી દે છે કે આ મેં તો જોઈ છે, મને તો આ બધી ખબર છે, જે ધર્મ નિરપેક્ષ છે, ધર્મની અપેક્ષાથી રહિત વચનો બોલે છે અને આવું બધું નિશ્ચયથી બોલે છે, આહા આ તો આવું જ હોય, આવું બધું બોલનારા જીવો બધીર બને અને જન્મથી અંધ બનશે, અંધ બને છે. હવે 29મા નંબરનો સવાલ છે, 29મો સવાલ. હે પ્રભુ, કયા કર્મના લીધે ખાધેલું અન્ન પચતું નથી, ડાયજેસ્ટ નથી થતું, અપચો કેવી રીતે થાય છે? અને ગૌતમ સ્વામીજીને પરમાત્મા કહે છે કે જે જીવો એઠું અને ખરાબ ભોજન પાણી જાણી જોઈને સાધુઓને આપે છે, જે જૂઠું અન્ન છોડે છે, જે અન્નનો બગાડો કરે છે, એને આવનારા ભવની અંદરમાં અન્ન પચતું નથી. હવે 30મા નંબરનો સવાલ. હે દયાનિધિ, હે પરમાત્મા, જીવ કયા કર્મથી રોગી બને છે, એના જીવનમાં રોગ કેમ આવે છે? અને પરમાત્મા એના જવાબની અંદરમાં કહે છે કે જે માણસ મધમાખીઓના ઘરને પાડે છે, મધમાખીઓને ખતમ કરે છે, કારણ કે મધમાખી શું કરે છે, લાખો કિલોમીટરનો પ્રવાસ કરી અને થોડું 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 મધ ભેગું કરે અને એને ભેગા કરેલા મધને એક કાચી સેકન્ડની અંદરમાં તોડી દે, એ મધમાખીને જે ભયંકર જે દુઃખ ત્રાસ પહોંચે છે એના કારણે એ જીવને મરી અને રોગી બને છે, જે પ્રાણીઓ ઉપર ચિહ્ન કરે છે, નિર્લાંછન કર્મ કરે છે, વળી પાછા જીવોને મારે છે, બગીચાની અંદરમાં રહેલા બધા જ વૃક્ષોનો વિનાશ કરે છે, જે લીલોતરીને તોડે છે, જે લોન ઉપર ચાલે છે, પછી ફૂલોના ઢગલાને છૂટે છે, વગર કારણે ફૂલોને જીવોને પરેશાન કરે છે, એ જીવ ભવાંતરમાં મરી અને રોગી બને છે, ઘોડ જેવા રોગ એના જીવનની અંદરમાં થાય છે. 31મા નંબરનો સવાલ. હે પરમાત્મા, જીવ કયા કર્મથી કુબડો બને છે, કુબડો એટલે આપણે કહેલું હતું કુરૂપ, જેનું રૂપ જોવાનું કોઈને મન ન થાય, તો પરમાત્મા કહે છે કે જે પુરુષ બળદ પાડો ગધેડા ઊંટ વગેરે કેમલ વગેરે આ બધા ઉપર અતિ ભાર મૂકે, એની ઉપર વધુ પડતો ભાર લાદી દે, તો એવા જીવો આવનારા ભવની અંદરમાં કુરૂપ બને છે. પછી પરમાત્માને પૂછે છે ગૌતમ સ્વામીજી 32મા નંબરના સવાલમાં, 32, કે હે પ્રભુ, કયા કર્મથી જીવને દાસત્વ પ્રાપ્ત થાય છે, દાસ કેવી રીતે બને, સેવક કેવી રીતે બને, સર્વન્ટ કેવી રીતે બને છે? અને પરમાત્મા એના જવાબની અંદરમાં કહે છે કે જે પુરુષ પોતાના કુલને કુલનો મદ કરે છે, જે ઉન્મત્ત મનવારો છે, જે પરનિંદા અને આત્મપ્રશંસા કરે છે, એવો પુરુષ નિજ ગોત્ર કર્મનું ઉપાર્જન કરી અને આવનારા ભવની અંદરમાં દાસપનું પ્રાપ્ત કરે છે, જે પુરુષોને લેવેચ કરે છે, એટલે પુરુષોને વેચવાનું કામ કરે છે, મનુષ્યોની ખરીદી કરે છે, મનુષ્યોને ગુલામ તરીકે વેચે છે, જે કૃતજ્ઞ છે, કોઈના કરેલા ઉપકારોને જે માનવા તૈયાર નથી, એવો પુરુષ આવનારા ભવની અંદરમાં દાસત્વપણું પ્રાપ્ત કરે છે. હવે 33મા નંબરનો સવાલ, 33. હે પ્રભુ, કયા કર્મથી જીવ દરિદ્ર બને છે, ભિખારી બને છે? પ્રભુ કહે છે કે હે ગૌતમ, જે પુરુષ વિનયથી રહિત છે, ચારિત્રથી વર્જિત છે, નીતિ નિયમ જેને લેવા નથી, જે બાધાથી દૂર ભાગે છે, જેને કોઈ પણ જાતના નિયમ લેવા નથી, તથા ત્રિદંડકથી યુક્ત છે, એટલે કે મનદંડ વચનદંડ અને કાયદંડથી જે યુક્ત છે,
અને મનથી આર્ધ ધ્યાન અને રૌદ્ર ધ્યાન કરે છે, જે ખરાબ વચનો બોલે છે અને કાયાથી ખરાબ ચેષ્ટા વગેરે કરે છે, એવો જીવ મરી અને દરિદ્ર બને છે, ભિખારી બને છે। હવે 34માં નંબરનો સવાલ કે પ્રભુ જીવ મોટી વૃદ્ધિવાળો કેવી રીતે બને છે, ઐશ્વર્યવાન કેવી રીતે બને છે। અને પરમાત્મા એના જવાબની અંદરમાં કહે છે કે હે ગૌતમ, જે પુરુષ દાની છે, વિનયી છે, ચારિત્ર ગુણથી સહિત છે, એ પુરુષ મોટી વૃદ્ધિવાળો બને છે। 35માં નંબરનો સવાલ અને 36માં નંબરનો 35-36, હે પ્રભુ કયા કર્મથી જીવ રોગી બને છે અને કયા કર્મથી જીવ નિરોગી બને છે। અહીંયા રોગી એટલે કોડ રોગ લેવાનો। હે પરમાત્મા અને ગૌતમ સ્વામીને કહે છે પ્રભુ, હે ગૌતમ, જે પુરુષ વિશ્વાસઘાત કરે છે, જીવોને મારે છે, મનથી શુદ્ધ આલોચનાને ગ્રહણ નથી કરતા, એ પુરુષ મરીને બીજા ભવની એનામાં કોડ રોગવાળો બને છે। અને જે સર્વ આલોચના સ્વીકારે છે, પાપસ્થાનકોની આલોચના કરે છે, પ્રાયશ્ચિત્તને ગ્રહણ કરે છે, એ પુરુષ મરી અને બીજા જન્મની અંદરમાં રોગ રહિત બને છે। હે ગૌતમ, પછી પરમાત્મા ને ગૌતમ સ્વામીજી પૂછે છે 37માં નંબરનો સવાલ કે હે પ્રભુ, જીવ હીન અંગ વાળો કેવી રીતે બને, એને શરીરમાં એકાદ અંગ એકાદ ઓર્ગન ઓછું કેમ મળે છે। પ્રભુ કહે છે કે જે પુરુષ ધૂર્ત છે, ખોટા તોલ માપ કરે છે, ખોટા માપ ભરીને લોકોને છેતરે છે, પછી કંકુ કર્પૂર બધી વસ્તુઓમાં જે ભેરસેર કરે છે, ખાવાની બધી જ વસ્તુઓમાં જે ભેરસેર કરે છે, અને આવો વેપારી જે માયા વગેરે કરે છે, આવા પ્રકારના પાપો કરવાના કારણે એ જીવ ભવાંતરની અંદરમાં હીન અંગવારો બને છે। હવે પરમાત્માને 39માં નંબરનો સવાલ પૂછે છે કે પરમાત્મા, જીવ કયા કર્મથી, 37ના નંબરના સવાલમાં જે હીન અંગવાળો પૂછ્યો, હવે પરમાત્માને સવાલ પૂછે છે 39માં નંબરની અંદરમાં કે જીવ કયા કર્મથી લંગડો બને છે, એના પગ કેમ નથી મળતા, પગ વગરનો કેવી રીતે બને છે। ત્યારે પરમાત્મા કહે છે કે જે જીવ શમણો શમણીઓ એ લોકોને લાત મારે છે, એનું અપમાન કરે છે, લાત મારવા જેવા કામ કરે છે, સજ્જન વ્યક્તિઓને જે પગ મારે છે, એવી વ્યક્તિ આવનારા ભવની અંદરમાં લંગડો બને છે। 40માં નંબરનો સવાલ કે હે પરમાત્મા, જીવ કયા કર્મથી બંને પગે અપંગ બને છે, ઓલામાં તો એક પગવારો હતો 39ની અંદરમાં। આ 40માં નંબરનો સવાલ આપણે જોઈએ છીએ, કેટલાક જીવો બંને પગે અપંગ છે, ઘસડાઈ ઘસડાઈને ચાલવું પડતું હોય છે, તો બતાવે છે કે જે નિર્દયી બનેલો હોય, ગાય બળદ ઘોડા વગેરે ઉપર અધિક ભાર નાખેલો હોય, જીવોને એટલા બધા પરેશાન કર્યા હોય, એટલા બધા જીવોને હેરાન પરેશાન કર્યા હોય, જે ચાબુક મારે સોટી મારે એમના અંગોને કાપી નાખે, પશુઓના સંધિસ્થાન ઉપર મર્મ ભાગ ઉપર ઘાત કરે, પશુઓનો જે જોઈન્ટ ભાગ છે એની ઉપર મર્મ ઘાત કરે છે, એવા જીવો મરી અને બંને પગે અપંગ બને છે। 41માં નંબરનો સવાલ કે હે પરમાત્મા, જીવ કયા કર્મથી સુંદર રૂપવાન બને છે, બ્યુટીફુલ બને છે, એને સરસ મજાનું રૂપ મળે છે, સૌંદર્યવાન કેવી રીતે બને છે। અને 42માં નંબરનો સવાલ ઓપોઝિટ કે જીવ કુરૂપ કેવી રીતે બને છે, રૂપરહિત કેવી રીતે બને છે। અને 41માં નંબરના જવાબની અંદરમાં પ્રભુ કહે છે કે જે સરળ સ્વભાવવાળો છે, જેનું મન ધર્મ કર્મની અંદરમાં રૂચિવાળું છે, જે દેવ ગુરુ અને સંઘની ભક્તિ કરે છે, આવો જીવ રૂપવાન બને છે। જે વ્યક્તિ કપટી છે, કુટિલ છે, દંભી છે, માયાવી સ્વભાવવાળો છે, જીવ હિંસાની અંદરમાં સદૈવ તત્પર છે, દેવ ગુરુ સંઘ ઉપર જે દ્વેષ કરે છે, એવી વ્યક્તિ કુબડો બને છે, કુરૂપ બને છે, એનો શરીર જ એવું બને કે કોઈ એની સાથે સંબંધ જોડવા કે મિત્રાચારી કરવા કે લગ્ન કરવા કે ફ્રેન્ડશીપ કરવા તૈયાર ન થાય। 43માં નંબરનો સવાલ, હે પરમાત્મા, જીવ કયા કર્મથી બહુ વેદનાને પ્રાપ્ત કરે છે, દુઃખી કેમ બને છે। અને પરમાત્મા એના જવાબની અંદરમાં કહે છે કે જે પુરુષ જીવોને લાકડીઓ દ્વારા મારે છે, બંને હાથ દ્વારા, તલવાર દ્વારા, ભાલા દ્વારા, ચાબુક દ્વારા, કોઈ પણ હિંસા કરવાના સાધન દ્વારા જે મારપીટ કરે છે, જે બીજા ઉપર હાથ ઉગામે છે, જે મારપીટ કરી અને વેદના આપે છે, એવા જીવો મરી અને બહુ વેદનાને પ્રાપ્ત કરે છે। 44માં નંબરનો સવાલ 44 કે હે પરમાત્મા, હે દેવેન્દ્ર વંદ્ય, હે પ્રભુ, જીવ વેદનાથી રહિત કેવી રીતે બને છે, એના જીવનમાં કોઈ પણ જાતની વેદના નથી આવતી
આવા અમે કેટલાક જીવો જોયા છે. તો પરમાત્મા કહે છે કે જે જીવોને બંધનમાંથી છોડાવે છે, જે જીવોને મુક્ત કરે છે. આપણે કરીએ છીએ ને કેટલાક તહેવારોની અંદરમાં, વિધર્મીઓના કેટલાક તહેવારો એવા છે જેમાં આપણે જીવદયા કરીએ છીએ, કતલ પામતા જીવોને આપણે બચાવીએ છીએ, છોડીએ છીએ, એને પાંજરાપોરમાં રાખીએ છીએ. એના કારણે જીવો સરસ મજાના રૂપવાન બને છે, સરસ મજાના વેદનાથી રહિત બને છે. 45માં નંબરનો સવાલ કે હે પરમાત્મા, હે કૃપાસાગર, જીવ પંચેન્દ્રિયપણાને પામીને પણ એકેન્દ્રિય કેવી રીતે બને છે? પંચેન્દ્રિય ભાવ સુધી આવી ગયા પછી પણ એકેન્દ્રિયના ભાવમાં કેવી રીતે ચાલી ગયો? અને એના જવાબની અંદરમાં પ્રભુ કહે છે કે જે જીવને મોહનીય કર્મનો તીવ્ર ઉદય થાય છે, જે મોહથી ગ્રસ્ત બને છે, જે જ્ઞાન ભણતો નથી, જે મહાભયથી વ્યાકુલ બની જાય છે, જે કુટુંબની મૂર્છા કરે છે, જે સાતા વેદનીય કર્મ ઓછું બાંધે છે, એવા જીવો મરી અને પંચેન્દ્રિયના ભાવની અંદરમાં આવી ગયા પછી પણ એવા જીવો એકેન્દ્રિયના ભાવની અંદરમાં પહોંચી જાય છે. હવે 46માં નંબરનો સવાલ કે હે કૃપાનિધિ, હે કરુણાસાગર, હે જગતવત્સલ, કયા કારણથી જીવોનો સંસાર વૃદ્ધિ પામે છે? એનો સંસાર સ્થિર કેવી રીતે બની જાય છે? એનો સંસાર દરેક ભાવમાં નવા નવા ભાવો કેવી રીતે થતા જાય? તો પ્રભુ એના જવાબની અંદરમાં કહે છે કે જે જીવો સંસાર પરિભ્રમણ એટલા માટે એનું વધે છે કે નાસ્તિક બની અને ઉસૂત્રનું ભાષણ કરે છે, ધર્મ નથી, જીવ નથી, પલ્લોક નથી, સાધુ નથી, આ દુનિયામાં કોઈ પુણ્ય પાપ નથી, જલસા કરો, મજા કરો, ખાવો પીવો, આવું જે બોલે છે એનો સંસાર ભયંકર રીતે વધતો જાય છે. નાસ્તિક વાતના વિચારો જે આવા ફેલાવે છે એનો સંસાર વધે છે. અને 47માં નંબરનો સવાલ કે એ વ્યક્તિનો સંસાર અલ્પ કેવી રીતે બને છે? એનો સંસાર ટૂંકો કેવી રીતે થાય? એનો સંસાર ઘટે છે કેવી રીતે? અને પરમાત્મા કહે છે કે જે જીવ આસ્તિક છે, ધર્મને ફેલાવે છે, ધર્મ છે, અધર્મ છે, સર્વજ્ઞ છે, પછી ઋષિઓ મુનિઓના જે ગુણ ગાય છે, ઋષિ મુનિઓને જે માને છે, સ્વીકારે છે, એવા જીવોનો સંસાર અલ્પ બને છે. અને 48માં નંબરનો સવાલ, છેલ્લા નંબરનો સવાલ કે હે કૃપાવતાર, હે જગતના આધાર, હે કરુણાસાગર, જીવ કયા કર્મથી સંસાર સાગરને તરી અને સિદ્ધિ પૂરીને પ્રાપ્ત કરે છે? અને પરમાત્મા એના જવાબની અંદરમાં કહે છે કે જે નિર્મલ જ્ઞાન દર્શન ચારિત્રથી યુક્ત છે, જે સમ્યક જ્ઞાન દર્શન ચારિત્રની આરાધના કરે છે, એવા જીવો સંસાર સાગરને તરી અને મોક્ષને પામે છે, સિદ્ધિ ગતિની અંદરમાં જઈને સ્થાન પ્રાપ્ત કરે છે. આ રીતે 48 સવાલના સવાલ અને જવાબો બહુ ટૂંકની અંદરમાં, ઘણા લોકોની એવી માંગણી હતી કે ડાયરેક્ટ સવાલ અને જવાબ જોઈએ, તો આ સવાલ અને જવાબોનું પ્રવચન પરિપૂર્ણ કર્યું. આ રીતે કરી અને 48માં નંબરનો સવાલ પણ પરિપૂર્ણ કર્યો, ગૌતમ પૂછા ગ્રંથનું પ્રવચન પણ પરિપૂર્ણ કર્યું. રોજ સવારના પોરમાં આપણને ગૌતમ સ્વામીજીનું નામસ્મરણ કરવાનો એક મોકો મળતો હતો, એક અવસર મળતો હતો, એક આપણને આનંદ આવતો હતો. એ પ્રવચન હવે આજથી મંગલિક થશે. ગૌતમ પૂછા ગ્રંથના પ્રવચનો બધા જ જેને પ્રાપ્ત કરવા છે, બહુ લોકોના સમાચાર અમારા સેવક ભાઈ ઉપર આવે છે કે ગુરુદેવ અમે તો વચ્ચેથી જોડાયા, પણ એટલો બધો આનંદ આવ્યો, એટલો બધો રસ પડ્યો આ ગૌતમ સ્વામીજીના સવાલ અને જવાબોની અંદરમાં. આપે જે રીતે વિસ્તાર સાથે, વિવેચન સાથે તમે જોઈ લેજો, 48 સવાલો માત્ર અડધો કલાકમાં પતી ગયા. અને આપણે એક વર્ષથી આની ઉપર સ્વાધ્યાય અને ચિંતન કરતા હતા. અલગ અલગ ગ્રંથોની અંદરમાં રહેલી બધી જ માહિતી મેં તમારી સમક્ષ રજૂ કરેલી હતી. તો જે લોકોને બધા જ પ્રવચનો પ્રાપ્ત કરવા છે એમને ફરી વખત બતાવી દઉં કે વૈભવે શરૂ કરેલી યુટ્યુબ ચેનલ જીન વચન સ્પર્શ, એની અંદરમાં તમે સબસ્ક્રાઇબ કરશો, એના તમે જે પણ કરશો તમે એની સાથે જોડાઈ જશો, એટલે તમને બાકી બધા પ્રવચનો પણ મળતા રહેશે. અને જૂના બધા જ પ્રવચનો આજ સુધીની અંદરમાં પ્રભુની કૃપાથી અને પૂજ્ય ગુરુદેવ ભુવન ભાનુશ્રીશ્વરજી મારા સાહેબની પરમ કૃપાથી, બીજા પણ મારા ગુરુદેવોના આશીર્વાદથી લગભગ 3 થી 3.5 વર્ષથી આ ઓડિયો પ્રવચનની ધારા ચાલે છે. કેટલા બધા ગ્રંથો દ્વારા આપણે આ સ્વાધ્યાય કરતા ગયા. સૌથી પહેલા
लॉकडाउन नी अंदर मा कोरोना ना समय नी अंदर मा लोको घर मा व्यथित हता असमाधि मा हता एना माटे आ प्रवचनो शुरू कर्या त्यारे एटली खबर नहीं कि आ प्रवचनो आटला बधा प्रसिद्ध बनशे देश देशावर मा गाम गाम नी अंदर मा राज्य राज्य नी अंदर मा फरी वरशे लोकोए आ प्रवचनो ने स्प्रेड कर्या लोकोए स्वतः मोकल्या देश विदेश नी अंदर मा पहोंची गया ए कोरोना ना समय नी अंदर मा थयेला पुण्य पाप ना प्रवचनो अने त्यार पछी तरंगवती कथा अर्हन नीति ग्रंथ ऋषि दत्ता चरित्र पछी समुद्र वहाण संवाद ग्रंथ केटला सरस मजाना ए प्रवचनो हता अने त्यार पछी पुण्य नो मेरु पर्वत धन्य कुमार आ गौतम पृच्छा ग्रंथ नु प्रवचन हवे पछी जे ग्रंथ आवानो छे ए कयो आवानो छे शू आवानो छे एनी वात हुं तमने आवती काले बतावानो छुं बहु अद्भुत कथा ग्रंथ छे एटलो सरस मजानो सस्पेन्स ग्रंथ छे रहस्यमय ग्रंथ छे कथा सांभळता सांभळता एक नवो रोमांच एक नवी जिंदगी जीववानो एक बल मळशे एनी वात आपणे आवती काले करीशुं आ बधा ज प्रवचनो परिपूर्ण कर्या सरस मजानो स्वाध्याय थयो देव अने गुरुनी कृपाथी आ बधा ज प्रवचनो जेने प्राप्त करवा होय तो वैभवनो कॉन्टेक करी अने जीन वचन स्पर्श यूट्यूब चेनल नी अंदर मां तमे जोड़ाई जाओ जेना द्वारा तमने घेर बैठा बधा प्रवचनो आवता जवाना जूना थयेला प्रवचनो अने हवे नवा थनारा प्रवचनो आ बधा ज प्रवचनो आवता जशे चलो हवे आपणो गौतम स्वामीजी साथेनो जे एक वर्षनो नातो हतो मने तो थोड़ुक दुख थाय छे के गौतम स्वामीजी नुं नामस्मरण करवानो मौको हवे तो नहीं मळे एमने तो हुं पण रोज करू छुं पण आ एक समूह रीते हजारो व्यक्तिओने गौतम स्वामीजीनो एक नामस्मरण करवानो जे एक मौको मळतो हतो गौतम पृच्छा ग्रंथ द्वारा आवा तो जैन शासनना अनेक ग्रंथ रत्नो छे जे हुं तमने अवसरे अवसरे बतावतो जईश देव अने गुरुनी कृपा ज्यां सुधी वरसती रहेशे ज्यां सुधी मने समय मळतो रहेशे त्यां सुधी आ ऑडियो प्रवचन माध्यम द्वारा हुं तमारा सुधी पहोंचतो रहीश बस परमात्माने प्रार्थना करजो के सरस मजाना आ प्रवचनो मारा चालता रहे आरोग्य सरस मजानुं रहे अने चातुर्मासनी जवाबदारीनी वचमां पण आ प्रवचनो अखंड रीते धारा वहेती रहे बस एज मंगल कामना अने मंगल भावना साथे आपणे गौतम पृच्छा ग्रंथनो विराम आपीए छीए परमात्मा महावीर गुरु गौतम स्वामीजी आमनो तो आभार मानी एटलो ओछो छे आपणा कल्याण माटे गौतम स्वामीजीए केवा सवालो पूछ्या अने केवा अद्भुत जवाबो आपणे प्राप्त थया केवुं एक जीवननी अंदरमां एक नवी दिशा अने मार्गदर्शन मळ्युं आ बधुं ज गौतम स्वामीजीनी कृपाथी प्राप्त थयुं छे चलो ए गौतम स्वामीजीनो पण वारंवार आभार मानी आ प्रवचनने आपणे विराम आपीए छीए समाप्त करीए छीए आवतीकाले जे ग्रंथ नवो शुरू थवानो छे एनी पण वात बतावीश अने चातुर्मास प्रवेश जे मारो थवानो छे तिकम नगरनी अंदरमां एनी पण वात आवतीकाले बतावीश ए ज मंगल कामना मंगल भावना जीनागरा विरुद्ध काई पण बोलायुं होय तो मिच्छामी दुक्कड़म।